Hi friends, welcome to Gnosis tutorial YouTube channel. Hello dear students, આજે આપણે ઉદાહરણ 1.4 ની ચર્ચા કરીએ. અહીં ઉદાહરણમાં બે બિંદુઓ વિદ્યુત ભારો વચ્ચે સ્થિત વિદ્યુત બળ અને ગુરુત્વીય બળની ચર્ચા કરવાની છે. અહીં આ ક્વેશ્ચનમાં ટોટલ 3 કેસ છે, જેમાં દરેક કેસની અંદર માંગવામાં આવ્યું છે કે ભાઈ બળોના માન એટલે જે બળો છે, મતલબ કયા કયા બળો ગુરુત્વ બળ અને વિદ્યુત બળ બંને વચ્ચેના ગુણોત્તરો ઉપરથી તેમની પ્રબળતા નક્કી કરવાની. પ્રબળતા નક્કી કરવીનો મતલબ શું થાય કે કયું બળ કેટલું મોટું હશે એકબીજા કરતાં. તો અહીં આપણે કેસ 1 થી સમજીએ. તો આર અંતરે રહેલા ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચે લાગતું વિદ્યુત બળ F = -ke²/r² થાય અને ગુરુત્વીય બળ Fg = -gmp/me/r² થાય. અહીં ઋણ નિશાની દર્શાવે છે કે બળ આકર્ષણ પ્રકારનું છે. તો અહીંયા આ બંને સમીકરણો આપણે ગુણોત્તર લઈએ તો આ બળોના માનનો ગુણોત્તર તો Fe/Fg = ke²/gmp/me થાય. અહીં કિંમતો મૂકીએ આપણે. k ની કિંમત 9 × 10⁹, ઇલેક્ટ્રોન, આ બધી કિંમતો મૂકીને આપણે ફાઇનલી આન્સર લાવીએ તો 2.3 × 10⁻39. અહીંયા એકમ નહીં આવે કારણ કે બંને F અને F બળ છે, ન્યૂટન કેન્સલ થઈ જશે. તો આ જ રીતે કેસ 2માં જોઈએ આપણે. કેસ 2માં શું કહેવામાં આવે છે કે બે પ્રોટોન વચ્ચે લાગતું બળ. તો કેસ 2માં આર અંતરે રહેલા બે પ્રોટોન વચ્ચે લાગતું વિદ્યુત બળ અને ગુરુત્વીય બળનો ગુણોત્તર લેવાનો છે. તો અહીં ડાયરેક્ટ જ લઈએ આપણે. તો Fe/Fg = ke²/gmp², કારણ કે અહીંયા બંને પાર્ટિકલ કોણ છે? પ્રોટોન છે. તો કિંમતો મૂકી આપણે જવાબ લાવીએ તો 1.3 × 10⁻36 જેટલું આવે. હવે આપણે જોઈએ કેસ 1 અને કેસ 2 પરથી આપણને શું ખબર પડી. તો બે પ્રોટોન માટે, મતલબ કેસ 2 ઉપરથી ખાસ કરીને જોઈએ તો બે પ્રોટોન માટે ગુરુત્વીય બળ હંમેશા કયા પ્રકારનું રહેવાનું છે? આકર્ષણ પ્રકારનું, અને વિદ્યુત બળ અપાકર્ષણ પ્રકારનું હશે. અને ગુણોત્તર દર્શાવે છે કે વિદ્યુત બળો ગુરુત્વીય બળો કરતાં અત્યંત પ્રબળ છે. કેવી રીતે ખબર પડે આપણે? તો જોઈએ કેસ 1નું નિષ્કર્ષણ પર જોઈએ. તો કેસ 1નું સમીકરણ આપણું અહીંયા રહ્યું. તો Fe/Fg = કેટલું લખી શકતા? 2.3 × 10⁻39. પણ Fg ને આપણે અહીંયા લાવી દઈએ તો F = 2.3 × 10⁻39 Fg થાય. આ જ રીતે આપણે જોઈએ કે કેસ 2માંથી પણ આપણને ખબર પડે કે F = 1.3 × 10⁻36 Fg. તો અહીંયા પણ આપણે જોઈએ તો ખબર પડે કે Fe > Fg છે. તો આથી આપણે કહી શકીએ કે ગુણોત્તરો દર્શાવે છે કે વિદ્યુત બળ ગુરુત્વીય બળો કરતાં અત્યંત પ્રબળ છે. કોણ પ્રબળ છે? વિદ્યુત બળ પ્રબળ છે. કોના કરતાં? ગુરુત્વ બળો કરતાં. હવે કેસ 3ની ચર્ચા કરીએ આપણે. કેસ 3માં ઇલેક્ટ્રોન અને પ્રોટોનને 1 એંગસ્ટ્રોમ અંતરે દૂર મૂકવામાં આવ્યા છે. તો આકર્ષણ બળ શોધીએ. તો ઇલેક્ટ્રોન અને પ્રોટોન 1 એંગસ્ટ્રોમ જેટલા દૂર હોય ત્યારે લાગતું આકર્ષણ બળનું મૂલ્ય F = 1/4πε0 e²/r² ઉપરથી અહીં આપણે મેળવીએ F = 2.3 × 10⁸8 ન્યૂટન જેટલું મળે. કોની વચ્ચે લાગતું બળ છે? ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચે લાગતું આકર્ષણ બળ છે. હવે આકર્ષણ બળના કારણે શું થાય? જ્યારે ઇલેક્ટ્રોન અને પ્રોટોન એકબીજાની સામે આકર્ષણ પામે ત્યારે ઉત્પન્ન થતો પ્રવેગ. તો ધારો કે ઇલેક્ટ્રોનનો પ્રવેગ AE હોય તો F = ma ઉપરથી આપણે લખી શકીએ F = me × AE. AE ને સૂત્રનો કરતા બનાવીએ તો આપણને શું મળવાનો? ઇલેક્ટ્રોનનો પ્રવેગ. તો AE = F/me. અહીંયા આપણે કિંમતો મૂકીએ તો આપણને જવાબ મળે AE = 2.5 × 10⁻22 મીટર/સેકન્ડ. આ જ રીતે ધારો કે પ્રોટોનનો પ્રવેગ AP હોય તો F = ma ઉપરથી F = mp × AP. AP = F/mp. આ જ રીતે કિંમતો મૂકીએ આપણે અહીંયા તો જવાબ આવે AE = AP = 1.4 × 10⁻19 મીટર/સેકન્ડ થાય. અહીંયા મતલબ લાસ્ટ જે આપણને મળે એ પ્રોટોન માટેનો મળે અને અહીંયા જે આપણને બતાવવામાં આવે છે ઇલેક્ટ્રોન માટેની કિંમત છે. થેન્ક યુ.